આજે આપણે બનાવશું સાબુદાણાની ખીચડી। જેમને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી જેથી અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। તો ચાલો હવે શરૂ કરીએ આજની રેસિપી। સાબુદાણાની ખીચડી બનાવવા માટે જરૂરી સામગ્રી: સાબુદાણાની ખીચડી બનાવવા માટે 1 કપ સાબુદાણા લઈશું। સાબુદાણાને પાણી નાખીને 2-3 વાર ધોઈ લઈશું। જે પ્રમાણમાં સાબુદાણા લીધા હોય એ પ્રમાણમાં પાણી લેવું। સાબુદાણામાં પાણી નાખીને 5 કલાક પલાળી રાખશું। 5 કલાક પછી આપણા સાબુદાણા પલળી ગયા છે। સાબુદાણાને ચમચીથી ફેરવીને જોઈ લેશું। જો સાબુદાણામાં પાણીનો ભાગ રહી ગયો હોય તો વધુ 1 કલાક ઢાંકી દેવું। તો ચાલો હવે શરૂ કરીએ આજની રેસિપી। સૌથી પહેલા વઘાર માટે તેલ લઈશું। તેલ ગરમ થઈ જાય એટલે સિંગદાણા તરી લેશું। હવે વઘાર કરવા માટે 1 ચમચી જીરું, લીમડો, લીલા મરચાં અને સાબુદાણા નાખીને મિક્સ કરી લેશું। હવે તેમાં અડધી ચમચી હળદર નાખીશું। ટમેટા નાખીશું। સ્વાદ અનુસાર મીઠું નાખીશું। 2 ચમચી મરચું પાવડર નાખીશું। હવે તેમાં બાફેલા બટેકા નાખીશું। તેમાં તળેલા સિંગદાણા નાખીશું। અડધા લીંબુનો રસ નાખી કોથમીર નાખીને બધું સારી રીતે મિક્સ કરી લેશું। તો હવે તૈયાર છે સાબુદાણાની સ્વાદિષ્ટ ખીચડી। તમે પણ સાબુદાણાની ખીચડી જરૂર ટ્રાય કરજો। તમને આ મારી રેસિપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો। તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ ફોર વોચિંગ।